ઓકે રેડી. હા. આ વોલ માઉન્ટ ડાઇનિંગ ટેબલ બરાબર. આપણે એની શરૂ કરીએ, ઓન કરીએ. આવી રીતે ફોલ્ડિંગ ડાઇનિંગ ટેબલ છે કે જે આવી રીતે ફોલ્ડ થઈ જાય છે. બોલતા રહો વચ્ચે વચ્ચે. ચાલશે ના કે જેની અંદર આ કડી છે જે એના આ કડી પાયાને લગાડવાની. હા પાયાને ફિક્સ કરી દે છે. આ ફિક્સ કરી દીધી એટલે આમ હલે નહીં. અને એની અંદર આટલા ડ્રોઅર્સ છે, 5 શેલ્ફ છે અને બધા એડજસ્ટેબલ છે પાછા. હા. એટલે જે કોઈ રિમૂવ કરવું હોય તો રિમૂવ કરવું હોય તો રિમૂવ થઈ જાય એવા છે. અને એની સાઇઝ શું છે? હા, 4 બાય 3. 4 ફૂટ બાય 3 ફૂટ એની સાઇઝ છે. અને નીચેથી હાઈટ એની 30 ઇંચ છે. 30 ઇંચ. હવે એ ફરી પાછું હા આ કાઢવું પડશે. એની અંદર એક ફોટો ફ્રેમ પણ આપેલી છે. ફોટો ફ્રેમ બતાવો ને કઈ જગ્યાએ છે. આ ફોટો ફ્રેમ છે. એટલે જ્યારે વોલ ઉપર હોય ત્યારે કેટલા ઇંચ જગ્યા રોકે છે? 9 કે 10 ઇંચ કેટલું છે? આ 6 ઇંચ. 7 ઇંચ જગ્યા રોકે છે. અને ઉપર કરી દો એટલે વોલ માઉન્ટ થઈ જાય છે. તમારું નામ શું? મુન્નાભાઈ. A1 ફર્નિચર. A1 ફર્નિચર મુન્નાભાઈ વડોદરા. અને તરસાલી. મોબાઈલ નંબર 9638515035. સરસ. ચલો થેન્ક યુ મુન્નાભાઈ.